સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું મેથીના મુઠિયા। તો ચાલો બનાવીએ। તો પહેલા આપણે એક વાસણમાં 1.5 વાટકી કણકી કોરમું લઈ લઈશું। તેમાં આપણે 1 વાટકી ચણાનો લોટ નાખી દઈશું। તેમાં આપણે 2 વાટકી જેટલી મેથી નાખીશું, ઝીણી સમારેલી। તેના પછી આપણે લીલા મરચાં અને આદુનું પેસ્ટ નાખી દઈશું। તે મેં 2 ચમચી લીધું છે। તેના પછી સૂકા લસણનું 1 ચમચી પેસ્ટ નાખી દઈશું। તેના પછી સ્વાદ પ્રમાણે મીઠું, 1.5 ચમચી ગરમ મસાલો, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી સફેદ તલ। હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ। મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે 2 ચમચી તેલ નાખી દઈશું અને હવે ફરીથી તેને મિક્સ કરી લઈએ। આ બધું જ મિક્સ થઈ ગયા પછી આપણે 1.5 ચમચી ખાંડ નાખી દઈશું। હવે તેના પછી આપણે થોડું પાણી નાખીને મુઠિયા બનાવી લઈશું। હવે આપણે નાના મુઠિયા બનાવી લઈએ। તો હવે આપણે ધીમા તાપે તેલ ગરમ કરી લઈએ। તેલ ગરમ થઈ ગયા પછી આપણે મુઠિયા તળી દઈએ। તો આપણા મુઠિયા સરસ રીતે તળાઈ ગયા છે। તો હવે મેથીના મુઠિયા થઈ ગયા છે તૈયાર। તમે એને સોસની સાથે ગરમ ગરમ ખાઓ અથવા તો ઊંધિયામાં નાખવા માટે બનાવો। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।